કુક ઇન્ડિયન રેસીપી ડો એન્ડ કટ પાવર ડિફ્રોસ્ટ. તો તમારે એના માટે ઓટો રીહીટ એન્ડ કુક કરવું હોય તો એ સ્વિચ દબાવવાની, બરાબર. તો એમાં ખોલો. એમાં 2 ફંક્શન છે. 1માં ઓટો રીહીટ, 2માં ઓટો કુક. તો અહીંયા 1 આવશે, પછી અહીંયા 2 આવશે. 1 2 1 2. હવે તમારે 1માં જવું હોય તો 1 રાખીને સિલેક્ટ કરવાનું, એની સામેનો નંબર આવે. એમાં જે બી રેસીપીનો નંબર છે એ આપી દેવાનો. પછી એકવાર ફરીથી સિલેક્ટ કરવાનું, એટલે એમાં ગ્રામ આવે. જેટલા ગ્રામ તમે વસ્તુ મૂકી હોય એટલું ગ્રામ લખીને પછી બંધ કરી સ્ટાર્ટ કરી દો, એટલે ઓટોમેટિક ટાઈમિંગ લઈ લો. બરાબર. એવી રીતના ઇન્ડિયન રેસીપી છે. આ બાજુ વેજ છે, આ બાજુ નોન વેજ છે. તો આમાં રેસીપી 1 2 3 4 5માં અલગ અલગ જાતની બુકમાં રેસીપી લખી છે, એનો નંબર આપી દેવાનો. ઇન્ડિયન રેસીપી એમાં 1 સૂપ ને સ્નેક, 2 વેજીટેબલ રાઈસ છે, 3 સ્વીટ તંદૂરી છે. પછી સિલેક્ટ કરવાનું એને, એટલે એની અંદરનો રેસીપી નંબર જોઈ લેવાનો બુકમાં, એનો નંબર આપી દેવાનો, પછી બંધ કરી દેવાનું. આમાં તમે સિલેક્ટ કરશો ને તો કોઈ વેટ નહીં આવે, સીધું સ્ટાર્ટ કરવાનું. 20 મિનિટ સીધી 20 મિનિટમાં એ રેસીપી બની જશે, જે રેસીપીનો નંબર હશે. પછી ડો એન્ડ કટ છે. ડો બનાવવો હોય ને કડ બનાવવું હોય તો આ ડો એન્ડ કડમાં જશો. કડ 2 નંબરમાં છે, ડો 1 નંબરમાં છે. 2 નંબરમાં કડ હોય તો 2 બાજુ જઈને સિલેક્ટ કરવાનું. એમાં 2 એકમાં સ્મોલ બાઉલ છે, 2માં લાર્જ બાઉલ કડ છે. તો 2 લાર્જ બાઉલ હોય તો 2 રાખીને પછી બંધ કરી દેવાનું ને સ્ટાર્ટ કરી દેવાનું, એટલે એનો ટાઈમ લઈ લે 9 કલાક. એટલે ગરમ થાય કે ઠંડુ થાય? ના, ગરમ થાય. કડ ગરમ થાય. પાવર ડિફ્રોસ્ટ છે. ફ્રીઝરમાં કોઈ વસ્તુ હોય નોર્મલ ટેમ્પરેચર ઉપર લાવવી હોય તો પાવર ડિફ્રોસ્ટમાં જવાનું. પાવર ડિફ્રોસ્ટની સ્વિચ દબાવવાની. એમાં 1 મીટ, 2માં પોલ્ટ્રી, 3માં ફિશ, 4માં બ્રેડ, 5માં ફ્રૂટ. સપોઝ ફ્રૂટ જામી ગયું હોય બરફથી તો 5 નંબરનું ફ્રૂટ આપી દેવાનું. સિલેક્ટ કરવાનું. એમાં વજન આવશે 100 ગ્રામ 200 ગ્રામ. આશરે ફ્રૂટનું વજન આપી દેવાનું. પછી બંધ કરી દેવાનું ને સ્ટાર્ટ કરી દેવાનું, એટલે એની મિનિટ લઈ લેશે. ડિફ્રોસ્ટ થઈ જશે એટલામાં. બસ સ્ટોપ 2 વાર.